રાત લઈને ગોમ ગોમ ગુણ ગાવતા છો તો ઈ મને ચિંતા છે ભાઈ મો નાતની માતા શું હજવા વગર મઢમાં બેઠીને હું બાવા બાપુ બાપુ વાહ વાહ અધોરકનો અવસર બંધાયો છે મશરૂ ખમા કેવાના જ આવે કોઈને મારે કોઈ નહોતું ગાવાનું મશરૂ આજ ન હોય ભાઈ ભાઈ મશરૂ તમારા પોસ પાઘડી ભાળો એટલે મન દેવને એમ થાય કે મારા ગંઢિયા બેઠા છે મો ગોદડી પાઘડી વસે ધોણવા બે ઉતર મને અવળો તી હવળો હરક હોય જયારે મોણો કદાચ ઉમર લાયક બેઠા હોય 80-70 વર્ષનો મોણો જો મારા દેવને પાળ ઉઠીને બેઠું હોય तर મને દેવને અલગ રખ હોય ભાઈ કે ભાઈ મારી ઇજ્જત મારી આબરૂ મારી દેવની મર્યાદા આ પાઘડીથી હસવાયેલી છે ભાઈ ભાઈ જેટલી ઘડી આ પાઘડીનું મોન હે એવું મારું દેવનું મોન હે તે ભાઈ આજી પોસ પાઘડી બેઠી હોય ને જો કદાચ પોસ પાઘડીમાંથી ગમે એવો વખો વેટાયેલો હોય ને પાઘડી જો આગળ મિલે તો દેવને માફ કરવું પડે ભાઈ ભાઈ કરોડ રૂપિયા ધકળ મેલો તો મારા હૈયર ન ગળે ભાઈ કરોડોનો દોન કરો તો મારા હૈયર તો ન ગળે પણ કદાચ જો કદાચ એવો મોણો હોય ને પાઘડી ઉતારે કે માં મારી આબરૂ રાખ મારી પાઘડીની આબરૂ રાખ તારે દેવને ગમે એવું ઝેર હોય તો મેલવું પડે એ મારા દેવના રોમે ભાઈ તે ભાઈ મારી દેવની એવી કિંમત કરજો જે બને એ ફોન કરજો જે બને વિશ્વામાં રહેજો મારી શરતમાં રહેજો મોને કહેતી કે ભાઈ કર્મ પૂળો હોય તો પૂળો જ નોખી દેજો એવું નથી કહેતી જે બને એ શક્તિ પ્રમાણે પોનના રસ્તામાં રહેજો ભાઈ હું તો ક્ષત્રિય નાતની માતા હું કોઈ ભુવાને કોઠે ધોણવાઈ એટલે કોઈ ભુવાની કોઈ થતી નથી ભાઈ મને બે હાથ જોડે એની માતાઓ મશરૂ વસના જગત ટોયો હશે જગતના દુઃખ ભાજ્યો હશે ગરીબને કદાચ ઓતડ ઠાર્યા હશે હોજિયાર દીકરા પાયણા બંધાયા હશે ત્યારે જગત મારી સધઈ માતાની વાડ જોતું હશે ભાઈ એવી મો લવળે લક્ષી દેહાલી ભગવત માતા સધઈ માદેવા મો લવણા વિરોલની માતા સધઈ કેવરાતી છું કદાચ રાજસ્થાનની ગુજરાતની બોર્ડર ઉપર દીવા લેતી છું તો કોઈ દાડો ઓખ બંધ કરીને ધોણું આવા મારા માતાના ભગવાન કે ભાઈ જો બરોબર વેળા મારી બોલતી છે મારા આગળ જોના ભુવની માળા બોલતી છે તો બોનમાં જ બોલશું કોઈ દાડો કલરમાં નહીં બોલું ભાઈ અને બરોબર આરિયા મારી નાત વિહોતર બેઠી છે જીજીની ભાવના આશા લઈને આવ્યું છે અલ વસતા તો કદાચ અંદર બેઠું બેઠું વર્તાઈ કરતું હશે અને તારી સંદણી ચહેરની આઈને બેઠું હશે એનું દુઃખ જો કદાચ હળવો ન કરું તો મારું ગાદી ધોણ લાજે પાવળિયા આવા વેળાએ મારા સધઈ માતાના ભગવાન કે તે બરોબર હું ભાવની માતા છું નાગજી રોનેર ખુમેશ તે ભાઈ આજ તો મારા વાયકના ભુવા પાવળિયા ભગત મારા દેવના સાવળ આલ્યા હશે નહીં મારા દેવના નોતરે મહેમાનો આયા હશે ત્યાં તો ખુશીનો મોડવો સંદડી બંધાઈએ એમાં સબનું વાયકે ભાઈ બસના મારે તો ખમા મજા કહેવાના આજ તો તમારા મહેમાન હસવા નહીં ભાઈ અને આ ચહેર હાથ્યો છે ભાઈ ઓપતી તો હું હસવાય એને બનાવવું હતું તો ટાઈમ ગણાઈ ગયા પણ એની પળ નથી એની પળ આજની આવી છે એની સમય આજનો લીધો હશે તો આ ચહેર આ સિગોતર વીર તારી આબરૂ રાખશે ભાઈ આવા વેળાએ મારા માતાના ભગવાન કે જોઈ હજી હૈયે વાત પડી છે ઓતડે પડી છે અને જો નમ હટાડું તો મારી ગાદી ધોણ લાગે ભાઈ આવા મારા માતાના ભગવાન કે કોના
આ રાજસ્થાનના ભુવા એટલેથી આ ચહેરે તેડાયા હશે ભાઈ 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 અન સપને નતું વિચાર્યું એવા તારા મોમાળિયા પણ આયા હશે મોમાં પણ હરખથી આયા હશે ચહેર ને કદાચ લાડ કરવા હારું તો આ ચહેર રાજી રાજી થઈને જો મોતીડી ન વરસાવું તો મારું નામ માતા ન કહેવાય ભાઈ પણ તમે મારા દેવતી હળે મત કરજો ભાઈ પૂજવાથી જ મતલબ રાખજો દીવાથી જ મતલબ રાખજો પણ મારા નામે કોઈને ડરાવાથી મતલબ મત રાખજો ભાઈ કે ભાઈ મારી માતા એમ કરી નોકશે મારું દેવ એમ કરી નોકશે દેવતી આગા મત થાજો ભાઈ જીદાડે સમય આવશે ઈદાડે કોઈ તમારે મને કહેવું નહીં પડે વર્ષી એ ભરાવવું નહીં પડે જ્યારે મને લાગશે કે મારા દીકરાને દુઃખ એ ઈદાડે તમારે મને કહેવું નહીં પડે ભાઈ પણ તમે મને જોઈ ખોટી હળે નમત ભીડાવજો તો કોઈ દાડો તમારા મારા વચ્ચે ઝઘડો ને બને માતા સધઈ કહી જાવ ભાઈ કે ઓટી આવે કોણ મોણો પેલી તો કે માહીએ દાદી બીજે દાડે એ ટોણામ લઈને બે એટલે દેવને ચોજાવું એટલે ભાઈ બરોબર મારા દેવમાં ખૂબ ધ્યાન રાખજો ભાઈ બને એટલે દેવની દીવાથી બે હાથ જોડવાથી જ મતલબ રાખજો ભાઈ બે હાથના નમસ્કાર કરશો તો દેવ તમને કાયમના માટે સદા માટે લાજ રાખશે પણ કટકા હારું નાની મોટી વાતો હોય તો એટલા બદલે કે માતા તું એમ કરજો કોઈ મત કરજો તો મારું સત કોઈ દાડું નહીં હટે આવા મારા માતાના ભગવાન કે ભાઈ મારી તો સત બુદ્ધિ છે બીજી કોઈ વાતો નથી ભાઈ અન બરોબર કદાચ મશરૂ ગાયો ટોઈ છે ગાયોના કદાચ મેં માતાએ ઓટા ફેરા રાશા હશે તો કોઈ દાડો મારો ભગવાન મારાથી દૂર નહીં જાય અને ગંગા વસે બોલશું હાચા પળે બોલશું તેમે ભગવાન બોલાવશે તો એ બોલ પણ ખોટો પડવા નહીં દે મારો રોમ ભાઈ અને વેત વગરનું તો ભુવો બોલશે તો કે ભાઈ હું ભુવાની બાપની નથી મશરૂ જો મારી મર્યાદા મારો ભૂવો ખુદ બોલશે તો હું એની શરમ ભરનાર માતા સધઈ હું પછી એ દુનિયા ભાળી જો કદાચ ગાદી ઉપર બેન વધારે બોલે તો મોહ કરું એટલે મશરૂમ ગરીબની માતાઓ અંતારિયા જેટલી કળકશ કદાચ આ કુવાસી તેડાઈ છે અને એમાં કોઈ દુઃખમાં રોતી છે દાડો ઉગતા કદાચ દુઃખની વાત ના ગાઈ દઉં તો મારું નામ માતા સધી ના કહેવાય પણ હાલ ખમાલ મજાઈ ભાઈ હાલ તો મારા વાયકના ભુવોને તમે આમંત્રણ ખૂબ ભાવથી તેડાયા મેં માતાએ દોડ છોડ્યો હશે મારા દોડથી કદાચ નાત મેં ભેળી કરી છે છત્રી નાત આવી છે ભાઈ ખૂબ ગાજુ ખૂબ ધોણજુ મારા દેવના સદય માટે હવને બે હાથ જોડીને આશીર્વાદ દે ભાઈ હવને મજા મારા વળતીના વરસિંગ સાહેબ તું કદાચ એટલેથી દોડીને કદાચ આવ્યો હોય આ રાજસ્થાન તું કદાચ ઠેર એટલેથી આવ્યો હોય તો તારું આબરૂ હું લહોણાની ગાદીની માતા સધી રાખું ભાઈ અલા બરોબર કદાચ અમારી નાત પરનાથ છત્રી નાત બેઠી છે કદાચ કોકને હાથ જોડતા આવ્યું છે કોકને હાથ જોડતા ને આવ્યું હોય તો હું દેવ દરિયા હું ભાઈ અને એને જો કદાચ ખાસ નો કદો ઢાઢો વાયરો નોખી નહેડું તો મારું નામ માતા સધઈ ન કહેવાય ભાઈ હું તો ગરીબની માતા હું ભાઈ મસરૂ એ લોણીઓ રબારી ખૂબ મજા એક દાડો મલખ મરી જાતો તો ભાઈ આ કોટલ માં તો આજ ખમાલ મજા કઈ દાડો ઉગશે એટલે આ ચહેર પારોઠી વાળીને ખમા કરી નોખશે ભાઈ એક દાડો તમે અડધી રાતના રોતા મારા જોડે આયા તા હું ઘટ લહોળની માતા સધઈ મશરૂ અને આ કે અમારા મોણા મરી જાય અમારામાં એવું તો ખૂબ બની ગયું તો અમારે કોઈ દુઃખ નહીં રોડાતું કેટલા વર્ષે ભાઈ મેં કીધા 3 વર્ષથી કોઈ દાડો તમારો ખોડો વાળ થવા દીધો હોય તો આ ગાદી સધી ધોણવા આવી ભાઈ એ દાડાથી મોડી ધંધે બાળ બચ્ચે મેં માતાએ એમ કીધું તું કે જા જો તો મારા ભુવાને 2 વરે બોલાવજે 12 મહિને બોલાવજે જરે બોલાવે ત્યારે બોલાવજે ભાઈ મોને કહેતી કે 15 દાડી મહિને બોલાવજે પણ મારી લવણની ગાદીમાં રોમ હશે તો તારા ઘરે દુઃખ ને હલવાજુ માતા સધી બોલીને જાવ વાહ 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 ભિખારો તમે માતાએ આ લોણીનું કામ કર્યું છે લોણીની ઘરની આબરૂ હચવી છે જીદાડે આ પરિવાર આખો આયો તો એવું નતું કે એના ઓખમાં હોવું નતો હેડતો કેટલા રોતા હતા ભાઈ બાળ બવલ મોણન પકડતું હતું બાળ બવલ મોણના જીવ લેતું હતું ભાઈ અને મેં માતા સધી દાડે એક દોડે મટાડ્યું ભાઈ કે ભાઈ નીતિ ધર્મમાં રહેજો પછી
મારો ભૂવો ખુદી એમ કે મેં મટાડ્યું, મારા ભૂવાથી નહીં મટ્યું, મારા રોમે કૃષ્ણ મટાડ્યું ભાઈ. એ દાડે તારી વિપળ હતી, મારી બોલવાની કોઈ ટેમ હશે ભાઈ. ખૂબ મારો પ્રભુ તમારી વેળા હાચવશે, હું સધઈ માતા હાચવું ભાઈ. અને તારો સમય હવે ઢુકડો આવ્યો ભાઈ કે જે મારો દેવનો ભગવાન કે કરજે તો તારા ઘરની આબરૂ હાચવાઈ જશે, મારી ગાયની પુનાઈ તારી આબરૂ હાચવશે ભાઈ. હા તમે અહીંયા હરખ લઈને આવ્યા કે માતા કોક કે અમારે હવે કરવું ઈરું પાર ન પડાઈ ગયું તો મારું નામ માતા નહીં ભાઈ. મશરૂ આજ તો ઠેઠ એમ તો ડીસા તાલુકાથી આયા, એમના ઠેઠ પાલનપુરથી આયા ખોમેશ, પણ એ તો મારા દેવના કોક ખમા કરેલી વેળા હશે ભાઈ. ભાઈ મશરૂ ખૂબ તમારી પાઘડીનું ભગવાન આબરૂ હોવી રાખશે ભાઈ. મારા દેવના ભગવાને ખમા કીધું છે બાપુ, ખૂબ હારું મારો સધઈનો રોમ હોવું હારું કરશે. મારા સધઈના આશીર્વાદે કોઈ દાડો તમારી પાઘડીનું આબરૂ નિજાવા દો માતા સધઈયું. માતા ધોણે એવું એમ ખૂબ સારું રહેશે બાપુ. મડી મશરૂમ લવણે જગસી દેહાની લવણા કોઘોળની ભૂર અંડની બહેલા સધી મેલડી આઈ ભાઈ. વખાણ કેટલા રોયા વસ્તર હગુન રહ્યું મશરૂ સધી મારો ભૂવો ને ઓળખતો દક્ષિણી વાજણ શું બાવળિયા ભાઈ. ઓર બારીઓ એક દાડો ઓળખેણ નથી, એક દાડો મોગરી બધી મશરૂ સધી બારી હાચો હોય તો આ પાડ દે મોલ વળાની માતા ભગવત શું પાવ. હું તો રમેલ માં ખમા કહેવાયું મશરૂ. મારો રોમ હોવું હારું કરશે ભાઈ. દેવા મકોણ તમારી નાતની માતા શું મન સધૈન ન પોહાય કોઈ દાડો મારો ઝઘડો ન મટે ભાઈ. એમને મારા વગર એને ધાર્યું કેક શાળા કરી નો શ્યામ સધઈ આઈશું પાવર. માળવો બની જાય મન પોહાય ના એના ઉપર થઈ જાય તો કોઈ દાડો તમારો મારો ભેળો ન થાય ભાઈ. વીર કહું મોમો કેવું કે ઉજોણી વીર કહું એટલે ઘોડીયા વાળું દેવ જોય હું ઘર લવળની માતા સધઈ આવ્યું પાવળિયા
હોય તો આ પાડતી તારી મારી ઓળખેલ પહેલી વખત બને એમ દક્ષિણ દેહાની માતા સધી આવ્યું ભાઈ કોઈ મોમો કેપું પણ હું એમ કહું કે ઉદણ વીર કુચો હે આવો હું વેળાઈ માતા સધી આવ્યું હોય તો આ પાડજો પાક્કો તરતો જા વસલા મારે વેલન ખાલી એટલા જ ખમા કહેવાય વધારે મારે સોપડો ગાવો નથી પણ જો કદાચ આ વીરની વાતો ભાળીને કદાચ મારા દેવના કદાચ રોમ એના પોતીએ પાઘડી રોમ હશે આ કદાચ એટલી ઉંમર લાયક મોણે પણ આ જવાની ખૂબ દુઃખ ભોગવ્યું આવા વેળાએ હું માતા સધી કહું ભાઈ ભોગવતા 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 હજી ગોધેથી દુઃખ નેસો નહીં ઉતર્યું એવું મસરૂ માતા સધી બોલું હું કહું ભોગતો કેવું કે હજી ખમા થઈ જી મો ભારતી નથી ને મો ભાડો પર તો કહી દઉં કે ખમા હે ભાઈ હા એ બાવળિયા ઓ બાપો ગરીબની પતળા વહુની સધી સુરબારિયા ભાઈ સમય આવા દેજે સમયને પળવા દેજે સધી આઈ ભાઈ હાલ બંધ થઈ જા હું માતા સધૈયું હું લહોળના ટેબાની માતા સધૈયું છું બરોબર વેળા લઈને આવી છું ભાઈ અને કદાચ એક દાડો સમય લઈને કદાચ હાચા મનથી કદાચ મારી હાથ પકડ્યો છતર ગાદી ધોળવા બેઠી છું એમની એમ ગાદી બેઠી મસરૂ નથી વસના મેં પલો પકડ્યો છે તો કોક મેં મારા હૈયે કદાચ રોમને વસાવી પછી હું ધોળવા આવી છું તે બરોબર લહોળની ગાદીની માતા ધૂણતી છું કદાચ નાત વિહોતરમાં મારી છત્રી નાત કદાચ બેઠી બેઠી જોતી છે તો એને બાળ બચ્ચે પણ ખમા બોલીને જાઉં ભાઈ આવો વેળાએ મારા માતાના ભગવાન કે અંજા બાપુ આજ તો ખાલી આશીર્વાદ એવો દેવું કે સમયની પળ આવશે ટાઈમ આવશે એટલે તારા ગરીબની પાઘડીનો આબરૂ મારો રોમ હાથમાં લેશે પણ બરોબર મારું કથેરના જાળા જેમ અલગ કરજો ભાઈ એટલું ખાલી કહું ગોઠ મરણી પી ઘણી છોડવા વાળા હજી મને કોઈ મળતો નથી આવું વેળાએ મસા માતા સધી બોલું એટલા જો કદાચ કોઈ સમજીને કાઢે પી તો તમારું બેડો પહારે ભાઈ એટલું હું માતા સધી કહું જો ભાઈ આશીર્વાદ મારો ભગવાન હવની લાજ રાખશે અને તમે એટલેથી કદાચ ઉઠીને કદાચ મન દેવને નમન કર્યું છે તો ભગવાન તારી લાજ રાખશે ભાઈ જો નાગજી હવને ખમાન મજા બધાને કો આપણે પૂછ પાડવાની આયા ખાલી ખમાને મજા ગાદી ધોળવા મશરૂ બોલાઈએ તો ભાઈ મશરૂ આશીર્વાદ દઈ દીધા ને કે કોઈ દાડો તમારા જેવા મોણા બેઠા હશે ભાઈ તો કોઈ દાડો દુઃખનો પોરો મારો રોમ નહીં આવવા દે પછી મશરૂ વળી જાઉં છું જમીન નો કજિયો ચોસે લ્યાર બારીઓ જમીન નો કજિયો ચોય તો ભાઈ વધારે તો લ્યા દેવામાં કોણા બોલું બોલું તો મારો ભવદાય વધારે બોલું તો મારું સદહટે બાવળિયા એ બાવળિયા રગડામાં જમીન વેસી નાયા છો જમીન વેસણી હોય તો હા પાડજો ના વેસણી હોય તો ના પાડજો ભાઈ હા કોઈ દારૂ નહીં ભૂલું એ તો નાગજી તમને ખબર હે કોઈ દારૂ મારો રોમ નહીં ભૂલવા દે પણ તો હવને સારું થશે હવને મજા થશે મારો રોમ સારું કરશે માદેવા મકવાણા
હાચા વર્તાની માતાઓ હું હોઉની માતાઓ ભાઈ પણ આગળ મને મારા લહોણે મારા ગોળે કોક શક્તિ પૂજી છે એમની કોક હાચી માળા કરી છે ભાઈ તે જણન મળી જેણે મને હાચા હૃદયથી પૂજી એના માળવા બનાયા દે ભાઈ કોઈને દુઃખમાં જીવવા નહીં દીધા ભાઈ કે હવને સારું થઈ જાય અને મારા વળતી સધીના હવને રોમ રો હવે વધારે કોઈ કેવું નથી જય હો જય હો જય હો જય હો અમારા ભુવાજીનું મરકી પહેરાઈને સ્વાગત કરે છે પ્રસિદ્ધિ માતની અમારા વસના ભુવાજી અમારા વીરુ ભુવાજીને મરકી પહેરાઈને બા સતીમાનું સ્વાગત કરે છે અરે વાયક દેવી આયો રે વાયક સતી આયો રે એ આયો ઢળતી રાતનો હે વાયક દેવી આયો રે વાયક દેવી આયો રે ઢળતી ઢળતી રાતનો એ હોના મંડેલા લેખ લખનારી હોને મંડેલું હોનું લાવનારી એ ગોંડલિયા હજારો એ જાઉં મારે નીડાવાળા દેહમો વાહ સુખ હોય કે દુઃખ મારે તલ મોનવાની દુનિયા પૂજે કે ના પૂજે મારે તલ પૂજવાની સુખ હોય કે દુઃખ મારે તલ મોનવાની દુનિયા માને કે ના માને મારે તલ મોનવાની એ લોકો મારતા વેણાનું મનમાં તો મારા કોઈ આધાર એકલો પાલીને મારી ચહેરે આવી મને રોતો માલીને મારી સદી આઈ સુખ હોય કે દુઃખ ભારતના પૂજવાની જગત મનના મને મરતના મોનવાની નીચે બે જાઓ ભાઈ સુખ હોય કે દુઃખ ભારતના પૂજવાની જગત મન કે ના મને મરતના મોનવાની એ લોકો